BMW નો લોગો દોરીએ. સૌથી પહેલા આપણે ઓવેલ શેપ લેશું અને રેડ કલર લેશું અને ઓવેલ શેપ દોરવા માટે શિફ્ટ કી દબાવી રાખીએ એટલે ગોળ સર્કલ છે વ્યવસ્થિત. એની અંદર બીજું ઓવેલ શેપ દોરીએ. એની બાજુમાં બીજું ઓવેલ શેપ દોરીએ. આવી રીતે ત્યારબાદ આપણે લાઈન શેપ લેશું અને લાઈન છે આવી રીતે દોરી લેશું. લાઈન દોરાઈ જાય ત્યારબાદ ફિલ વિથમાં જશું અને સૌથી પહેલા આપણે રેડ કલર લેશું ને અહીંયા રેડ પૂરી દેશું. ત્યારબાદ આપણે ઓરેન્જ કલર લેશું અને અહીંયા ઓરેન્જ કલર પૂરી દેશું. વ્હાઈટ જે ભાગ છે એ કાઢી નાખીશું. અહીંયા આપણે નામ આપી દઈશું BMW. કલર છે એ બ્લેક રાખી દઈશું. સાઈઝ છે એ થોડી મોટી કરી દઈએ. તો BMW ગાડીનો લોગો તૈયાર છે. થેન્ક યુ.